સ્વાગત કરું છું। નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર। વલસાડ જિલ્લા પ્રમુખે માનવતા મહેકાવી, અકસ્માતમાં ઘાયલ વ્યક્તિને ગાડીમાં બેસાડી હોસ્પિટલ લઈ જઈ સારવાર અપાવી। દારૂની મોટા પાયે હેરાફેરી કરતો દમણનો કુખ્યાત બુટલેગર શાહરૂખ ઝડપાયો। કપરાડાની શ્રીજા પ્રાથમિક શાળાના બાળકો માટે શૈક્ષણિક પ્રવાસનું કરાયું આયોજન। વલસાડ જિલ્લાનું ગૌરવ વધારતા પ્લેન ક્રિકેટર કેતન પટેલ અને ગણેશ મોહન દક્કર ટી20 પ્લેન વર્લ્ડ કપના ચેમ્પિયનોનું જિલ્લામાં વાપી ખાતે ઉમળકાભેર સ્વાગત। પાડી તાલુકાના ચીબલ ગામે દેશી ગુડ બનાવી રોજગારીની તક ઊભી કરે। પાડી હોસ્પિટલમાં માનવ આરોગ્ય સેવા કેન્દ્ર દ્વારા ગરીબ દર્દીઓને વિનામૂલ્યે મેગા કેમ્પનો પ્રારંભ। આ મેગા કેમ્પ તારીખ 12 ફેબ્રુઆરીથી તારીખ 12 માર્ચ સુધી આપવામાં આવશે। પાડી નગરની વિવિધ બેંકોમાં આજે પણ એટીએમના મશીન બંધ પડતા ગ્રાહકોની સમસ્યા। હવે સમાચારો વિસ્તારથી। સૌથી મોટો ધર્મ માનવતા છે। ભલે વ્યક્તિ કોઈ ધર્મને માને કે ન માને, પણ એમાં માનવતા હોવી જોઈએ, અને આ જ ધર્મ નિભાવી રહ્યા છે વલસાડના જિલ્લા પંચાયત પ્રમુખ કે જેઓના સામે થયેલ અકસ્માતમાં ઘાયલ થયેલ વ્યક્તિને પોતાની ગાડીમાં બેસાડી હોસ્પિટલ લઈ જઈ સારવાર કરાવી હતી। વલસાડના પાનેરા ફ્લાયઓવર બ્રિજ પર એક વેગનર કાર ચાલકે અચાનક બ્રેક મારતા પાછળથી આવતી ઇન્ડિકા કારે ટક્કર મારી હતી, જેને કારણે અકસ્માત સર્જાયો હતો। અને આ અકસ્માત થયો તે વેળાએ પંચાયત પ્રમુખ અહીંયાથી પસાર થઈ રહ્યા હતા। તેઓએ આ અકસ્માતમાં ઘાયલ વ્યક્તિને જોતા તુરંત જ પોતાની ગાડી થોભાવી ઘાયલ વ્યક્તિને પોતાની ગાડી મારફતે વલસાડી કસ્તુરબા હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા અને ઘાયલ વ્યક્તિની સારવાર કરાવી હતી। આજે હું પારડીથી મારી ઓફિસ તરફ વલસાડ જિલ્લા પંચાયત પર આવી રહ્યો હતો, ત્યારે અતુલનો બ્રિજ ક્રોસ કરીને જે ફ્લાયઓવર પારનેરાનો છે એ પહેલાં એક મારુતિ વેગનર ગાડી હતી। એ ગાડીએ અચાનક બ્રેક મારી અને એની પાછળ કોઈ બીજી લાલ ગાડી હતી। એ ગાડીએ આપણી જે મારુતિ વેગનર હતી એને ઠોકી દીધી। ઠોકી એટલે મારી સામે જ ગાડી આખી પલટી થઈ ગઈ। એટલે મારા ડ્રાઈવરે પણ મારી ગાડી સાઈડમાં બ્રેક મારી અને તરત ગાડીમાંથી જે પેશન્ટ અંદર બેઠેલા હતા પેસેન્જરો, એ અમે તાત્કાલિક પેસેન્જરોને બહાર કાઢ્યા। પછી ત્યાંના લોકો, આજુબાજુના લોકો લઈને ગાડીને અમે સીધી કરીને બધાને અંદર જોયું તો બધા સેફ લાગ્યા। પણ એમનો એક દીકરો હતો, કેનિલ કરીને છોકરો હતો, એમને થોડું હાથમાં વાગ્યું હતું, તો એમને તાત્કાલિક આમ તો 108ને પણ ફોન કરેલો, પણ 108 આવતા પણ મારી જ ગાડીમાં છોકરાને બેસાડી એમની માને બધાને લઈને સીધો હું કસ્તુરબા હોસ્પિટલમાં અહીંયા એડમિટ કરાવ્યા અને હાલમાં એમની ટ્રીટમેન્ટ ચાલુ છે અને સારું છે। પણ એને હાથમાં, જમણા હાથના ભાગમાં થોડું કટિંગ થયું છે, એને સ્ટિચિંગ કરીને ડૉક્ટરે કીધું છે કે એમનો એક્સરે લઈને એમને પછી રજા આપી દેશે। કેન્દ્ર શાસિત પ્રદેશ દમણ તેમજ સેલવાસથી થતી ગેરકાયદેસર દારૂની હેરાફેરી પર અંકુશ લાવવા તેમજ નાબૂદ કરવા અને વલસાડ જિલ્લામાં દારૂની બંધી દૂર થાય તે માટે પોલીસ અધિક્ષક શ્રી વલસાડનાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ શ્રી આરજી દેસાઈ પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી તથા શ્રી સબ ઇન્સ્પેક્ટર એલસીબી નાઓ તથા બીજા સ્ટાફના પોલીસ કર્મચારીઓ સાથેની ટીમ ઘણા સમયથી વેદ પ્રકાશ ઉર્ફે શાહરૂખને એલસીબી દ્વારા ઝડપી પાડેલ લાખોના પ્રોહિબિશનના મુદ્દામાલના કેસોમાં ઝડપી પાડવા પ્રયત્નશીલ હોય, તેમજ શાહરૂખ ખૂબ જ ચાલાક અને જબરક હોય, પોલીસ ધરપકડથી બચવા નાસ્તો ફરતો હોય। દરમિયાન શ્રી આરજી દેસાઈ પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી નાઓને બાતમી મળેલ કે કેન્દ્ર શાસિત પ્રદેશ દમણથી વિપુલ પ્રમાણમાં ગુજરાત રાજ્યમાં ગેરકાયદેસર દારૂની સ્મગલિંગ કરતો શાહરૂખ જગદીશ પ્રકાશ શર્મા નવસારી જિલ્લાના આલીપુર ગામે આવનાર વેગનર કારમાં આવનાર છે એવી ચોક્કસ મળેલ બાતમીના આધારે ચીખલી આલીપુર ગામે વોચમાં હતા। તે દરમિયાન બાતમીવાળી વેગનર કાર આવતા તેને રોકવાનો પ્રયત્ન કરતા કાર ચાલક ખુદ શાહરૂખનો હોય તેને આરજી દેસાઈ તથા ટીમે ગણદેવી રોડ ઉપર પૂરપાટ ભગાવી મૂકેલ, જે કારનો ઇન્સ્પેક્ટર આરજી દેસાઈ તથા ટીમે ફિલ્મી ડબે પીછો કરતા નાંદર ગામે કાર ચાલક શાહરૂખ કાર છોડી ભાગવા ગયેલ, જેને વલસાડ એલસીબી ટીમે દોડી અને દબોચી લીધો હતો। મજકૂરી સામે વલસાડ એલસીબી ઓફિસે લાવી વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે
પ્રોહિબિશન કલમ 66 1 બી 65 ઈ 81 મુજબના ગુનાના કામે અટક કરવામાં આવી હતી. તાજેતરમાં મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી સુનિલ જોશી સાહેબના માર્ગદર્શન અને સૂચના અનુસાર એલસીબી ટીમ સક્રિય થઈ અને મોટા બુટલેગર્સના જે ગાડીઓ વહન કરી અને દારૂનો હેરાફેરી કરતા હોય છે તેવા કુલ 3 કેસો કરવામાં આવેલ, જેમાં વેદ પ્રકાશ ઉર્ફે શાહરૂખ એ 3 ગુનામાં વોન્ટેડ હતો. એ દરમિયાન એવી હકીકત મળેલી કે શાહરૂખ ચીખલી ખાતે આવવાનો છે, જે આધારે એલસીબી ટીમ સાથે ચીખલી જતા એ બાતમીવાળી વેગનર કાર લઈ આવેલો અને પોલીસને જોતા ગાડી લઈને ભાગવા જતા ગાડીનો પીછો કરેલ અને નાંદરખા ગામ પાસે તેનો પોતાની ગાડી એક મારુતિ વાનને ઠોકી દીધેલ. ત્યારબાદ ગાડીમાંથી ઉતરીને ભાગવી જતા એલસીબી પોલીસે તેનો પીછો કરી તેને પકડી પાડેલ અને હાલ પ્રોહિબિશનના ગુનામાં એને અટક કરવામાં આવેલ છે. તેના રિમાન્ડ લેવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાની શિલ્દા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે શાળાના સંચાલકોએ શૈક્ષણિક પ્રવાસનું આયોજન કર્યું હતું, જેમાં વલસાડના વિવિધ પ્રવાસન સ્થળ સહિત સરકારી કચેરીઓ અને પોલીસ સ્ટેશનની મુલાકાત કરાવી વિદ્યાર્થીઓને માહિતગાર કરાયા હતા. કપરાડા તાલુકાની શિલ્દા પ્રાથમિક શાળાના ધોરણ 1 થી 7 સુધીના 200 જેટલા વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળી રહે તે હેતુથી શૈક્ષણિક પ્રવાસ સાથે સરકારી વિવિધ કચેરીઓની મુલાકાત કરાવી હતી. આ સાથે વલસાડ સિટી પોલીસ મથકે બાળકોને લઈ જઈ પોલીસ મથકમાં થતી કામગીરીથી વાકેફ કર્યા હતા. આ શૈક્ષણિક પ્રવાસમાં ખૂબ મોટી સંખ્યામાં બાળકો ભેગા થયા હતા. સરકારી છે આપણે. અને આ જો આ લોકો બરોબર અંદર આરોપી મૂકે ગુનો બસ ડેપોની મુલાકાત લીધી. ક્યાં ફરી આવ્યા અત્યાર સુધીમાં? કલાત્રાનું ભગવાન મંદિર દર્શન કર્યા, પછી વલસાડ બસ ડેપો, રેલવે સ્ટેશન, ને પછી અત્યારે 5મા નંબર કોને પોલીસ અધિકારી બનવું છે આમાંથી? હાથ ઉપર કરો છે જેને બનવું હોય એને જ હાથ ઊંચો કરવાનો. તમે બધા કપરાડા વિસ્તારમાં જે ગામડામાંથી આવતા બધા ગામડામાંથી છે. કપરાડાનું છેલ્લું ગામ શિલ્દા. પોલીસ સ્ટેશન જોયું નહીં હોય, આજે જોયું. બેંગ્લોર ખાતે એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં યોજાયેલી ભારત અને પાકિસ્તાન વચ્ચેની T20 બ્લાઇન્ડ વર્લ્ડ કપ 2017 ની ફાઇનલ મેચમાં ભારતનો ભવ્ય વિજય થયો હતો, જેમાં વલસાડ જિલ્લાના બ્લાઇન્ડ ક્રિકેટર કેતન પટેલ અને ગણેશ મોહન તકરનો સી ફાળો આપી જિલ્લાનું નામ રોશન કર્યું છે. આ બંને ક્રિકેટરો વાપી આવી પહોંચતા પાડીના ધારાસભ્ય કનુભાઈ દેસાઈ અને જિલ્લા કલેક્ટર રેમ્યા મોહને ફૂલ આપી ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. આ અવસરે ધારાસભ્ય કનુભાઈ દેસાઈએ ખેલાડીઓને અભિનંદન આપતા જણાવ્યું હતું કે આ ખેલાડીઓ હજુ પણ ઉત્તમ પ્રદર્શન કરતા રહે તે માટે જરૂરી એવી યોગ્ય સવલત પૂરી પાડવામાં આવશે. આ અવસરે વાપી નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી હિનાબેન, ઇન્ચાર્જ પ્રાંત અધિકારી MB ચૌધરી, મામલતદાર પટેલ, બ્લાઇન્ડ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ વિનોદભાઈ, ક્રિકેટ કોચ દિલીપભાઈ જગારી તેમજ શ્રી કેતનભાઈ તથા ખંડુભાઈ દેસાઈ, પીટીસી કોલેજના વિદ્યાર્થીઓ સહિત નગરજનો હાજર રહ્યા હતા. જ્યારે સમય હોય ત્યારે જ એ સમયે માન મળે, એ સમયે જે સન્માન થાય એ યોગ્ય છે. અને આ ગુજરાતમાં પ્રવેશતાની સાથે જ આ વિજેતાઓનું જે સન્માન થયું છે ખરેખર અભિનંદનને પાત્ર છે. આજે 2 પ્લેયરો છે એટલા માટે એ પ્લેયર્સનો હાઇલાઇટ થવું જોઈએ. જે રીતે વિનોદભાઈએ કીધું, ઇન્ડિયાની જીતમાં એ લોકોનો ખૂબ મોટો ફાળો હતો અને સેકન્ડ ટાઈમ કરે છે એ બહુ નાની વાત નથી. એટલે વલસાડના બધા જે યુવાનો છે બધા એ જોવું જોઈએ, એમાંથી પ્રોત્સાહન મેળવવું જોઈએ.
એટલે બધાને ખૂબ ખૂબ અભિનંદન, આખી ટીમને, દિલીપભાઈ, વિનોદભાઈ, કેતનભાઈ, ગણેશભાઈ અને આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન. અને તમે વલસાડનું નામ રોશન કર્યા છે અને આ જ રીતે તમે આગળ વધો. તમારા સાથે અમે છીએ અને અમને બહુ ગૌરવની લાગણી થાય છે અને આ રીતે આગળ વધતા રહેજો. ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા. થેન્ક યુ. સમાચારોમાં હવે સમય છે એક નાનકડા વિરામનો. સેલ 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 હંગામા ફેશન સેલ. વલસાડમાં આવી ગયો છે હંગામા ફેશન સેલ, જેમાં યુવકો યુવતીઓ સાથે ચિલ્ડ્રન વેર સહિત અવનવી સાડીઓ અને ડ્રેસ મટીરિયલ્સ અને જીન્સ, ટી શર્ટ, શર્ટનો અદ્ભુત ખજાનો. હંગામા ફેશન સેલમાં તમને મળશે યુવકો માટે ફેન્સી જીન્સ, ટી શર્ટ અને શર્ટ, યુવતીઓ માટે નવી વેરાયટીની ડ્રેસ મટીરિયલ્સ, ફેન્સી ટોપ, ફ્રોક તથા લેગીસ તથા નવી ડિઝાઇનની સાડીઓ અને ચિલ્ડ્રન્સ વેરમાં ફ્રોક, શર્ટ, ટી શર્ટ, જીન્સ સહિત દરેક નવી વેરાયટી એક જ સ્થળે હાજર. એકદમ નવા સ્ટોકમાં નવી વેરાયટી સાથે હંગામા ફેશન સેલ. એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ હંગામા ફેશન સેલ, આઝાદ ચોક, ટાવરની સામે, વલસાડ. વિરામ બાદ આપનું સ્વાગત છે. પાડી તાલુકાના ચીબલ ગામે છેલ્લા 4-5 માસથી શેરડીના કોલુ વડે શેરડીનો રસ કાઢી દેશી ગોળ બનાવવાની રોજગારીની તક. અરનાળાના માજી સરપંચ તેમજ સ્થાનિક યુવા મહિલાને રોજગારીની તક ઊભી કરી રોજના 10 થી 15 જેટલા ગોળના ડબ્બા તૈયાર કરવામાં આવતા હોય છે. સ્થાનિક ખેડૂત પાસેથી શેરડીનો પાક ખરીદી ડીઝલ એન્જિનના રસનું મશીન થકી શેરડીના રસને કોલામાં પીલાટ કરી ગોળ બનાવવાની પ્રક્રિયા કરવામાં આવે છે. તૈયાર થયેલ ગોળને રાજકોટ શહેરમાં મોકલવામાં આવે છે અને ઓછા રોકાણમાં ખેડૂતો દેશી ગોળનો વેપાર કરી પોતાની રોજગારી ઊભી કરી પોતાનું જીવન ગુજરાન કરતા હોય છે. સ્થાનિકોને પણ રોજગારી આ ગોળના વેપાર થકી રોજગારી મળી રહે છે. આજા ગરમ તો નહીં મળે ને? ત્યારે કપરાડા ધરમપુર વિસ્તારના રોજના 150 થી 200 જેટલા દર્દીઓ કેમ્પમાં ચેકઅપ કરાવવા તેમજ ઓપરેશન કેસોમાં મફત દવા ઇન્જેક્શન આપવામાં આવી રહ્યા છે. માનવ આરોગ્ય સેવા કેન્દ્ર દ્વારા છેલ્લા 12 વર્ષથી દર વર્ષે ધરમપુર, કપરાડા જેવા અંતરિયાળ વિસ્તારમાં કેમ્પો કરવામાં આવતા હોય છે. ત્યારે આ વર્ષે આ કેમ્પ પાડી કુરેશી હોસ્પિટલ ખાતે વિવિધ ડોક્ટરોની ટીમ સાથે કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું.
માનવ આરોગ્ય સેવા કેન્દ્ર દ્વારા છેલ્લા 12 વર્ષથી કપરાડા અને ધરમપુર ખાતે ફ્રી મેગા મેડિકલ અને સર્જિકલ કેમ્પો થઈ રહ્યા છે. આ વર્ષે પહેલીવાર આ કેમ્પ પારડી ખાતે થઈ રહ્યો છે, જેથી ધરમપુર અને કપરાડાના બધા દર્દીઓ અહીંયા સીધા આવી શકે. કારણ કે કપરાડા કરતા હતા કેમ્પ ત્યારે ધરમપુરથી બધાએ 60-70 કિલોમીટર આવવું પડતું હતું અને ધરમપુર કરતાં જ્યારે કપરાડાના દર્દીઓએ એટલું ટ્રાવેલ કરવું પડતું. તો આ ડિસ્ટન્સ સેમ જ રહે છે અને દર્દીઓને અહીં 10 દિવસ સુધી આજે નિદાનનો કેમ્પ કરવામાં આવી રહ્યો છે. રોજ 150-200 જેટલા દર્દીઓ કપરાડા ધરમપુરથી ઊંડાણના વિસ્તારો ગિરનારા છે, વિરક્ષેત્ર છે, ઊંડા છે, આંબા જંગલ છે અને અલગ અલગ ગામોમાંથી આવી રહ્યા છે. એ આ કેમ્પોમાં બતાવવા માટે આવે છે. એમને ઓપરેશનની તારીખો આપવામાં આવે છે અને 1 મહિના સુધી એટલે કે 12 ફેબ્રુઆરીથી 12 માર્ચ સુધી સતત ઓપરેશનનો કેમ્પ ચાલશે, જે સંપૂર્ણપણે વિનામૂલ્ય હશે. એમની નિદાન, એમની તપાસ, લેબોરેટરી, એક્સરે, સીટી સ્કેન, MRI, સોનોગ્રાફી, એન્ડોસ્કોપી, ઓપરેટિવ કેસીસ, નાના મોટા કોઈ પણ કેસ હોય, હર્નિયા, હાઇડ્રોસીલ, એપેન્ડિક્સ, પથરી, ગર્ભાશય, થાઇરોઇડની ગાંઠ છે, કેન્સર છે અને ENT સર્જરી છે, આ બધા જ ઓપરેશનો એમના અહીં વિનામૂલ્યે કરવામાં આવી રહ્યા છે. અને આ ગરીબ આદિવાસી પ્રજાઓ આ કેમ્પનો છેલ્લા 11 વર્ષથી એમને આ સેવા માટે માનવ આરોગ્ય સેવા ઘણી મોટી ટીમ છે જે આ કેમ્પને સફળ બનાવવા માટે એની પાછળ મહેનત કરી. પાડીનગરની વિવિધ બેંકોમાં નોટબંધીની સમસ્યા બાદ 3 માસ વીતવા છતાંય વિવિધ બેંકોમાં ATM મશીન બંધના લટકતા પાટિયાને કારણે ગ્રાહકોને આજે પણ સમસ્યા જોવા મળી રહી છે. શનિ અને રવિવાર સતત 2 દિવસ બેંકમાં રજા હોય છે, ત્યારે ગ્રાહકોને પૈસાની લેવડ તેમજ અનેક અન્ય સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે મોદીની નોટબંધીની અસર હાલ ચાલી રહેલ 5 રાજ્યોની વિધાનસભાની ચૂંટણીમાં પણ ખાસી અસર કેન્દ્ર સરકારને પડશે તેવું સામાન્ય જનતામાં ચર્ચા ચાલી રહી છે. હા, ની હું આપે તને આ બેન કહી તેમ જ કે નોટબંધી પછી તો આજે જઈને બને જ રહ્યું ઉપર જ પૂછવા પડે ને એના તો. જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. વલસાડ જિલ્લા પ્રમુખે માનવતા મહેકાવી. અકસ્માતમાં ઘાયલ વ્યક્તિને ગાડીમાં બેસાડી હોસ્પિટલ લઈ જઈ સારવાર અપાવી. દારૂની મોટા પાયે હેરાફેરી કરતો દમણનો કુખ્યાત બુટલેગર શાહરૂખ ઝડપાયો. કપરાડાની શિલ્દા પ્રાથમિક શાળાના બાળકો માટે શૈક્ષણિક પ્રવાસનું કરાયું આયોજન. વલસાડ જિલ્લાનું ગૌરવ વધારતા પ્લેયર ક્રિકેટર કેતન પટેલ અને ગણેશ મોહન દક્કર T20 પ્લેયર વર્લ્ડ કપના ચેમ્પિયનોનું જિલ્લામાં વાપી ખાતે ઉમળકાભેર સ્વાગત. પાડી તાલુકાના ચીવલ ગામે દેશી ગુળ બનાવી રોજગારીની તક ઊભી કરે. પાડી હોસ્પિટલમાં માનવ આરોગ્ય સેવા કેન્દ્ર દ્વારા ગરીબ દર્દીઓને વિનામૂલ્યે મેગા કેમ્પનો પ્રારંભ. આ મેગા કેમ્પ તારીખ 12 ફેબ્રુઆરીથી તારીખ 12 માર્ચ સુધી આપવામાં આવશે. પાડીનગરની વિવિધ બેંકોમાં આજે પણ ATM ના મશીન બંધ પડતા ગ્રાહકોની સમસ્યા. તો આ હતા આજના સત્ય ન્યૂઝના સમાચારો. વધુ સમાચારો સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.